નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પ્રયાસ ચેનલમાં આપનું સ્વાગત છે। સાંજના 5:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર। એ પહેલાં ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો। હવામાન વિભાગ દ્વારા 3 દિવસની આગાહી કરાઈ। અમદાવાદ શહેરના અનેક વિસ્તારોમાં વહેલી સવારે ઝાપટા। રાજ્યમાંથી ચોમાસાની વિદાય થઈ ગઈ છે, તેમ છતાં પણ અનેક વિસ્તારમાં વરસાદી માહોલ છે તે જોવા મળી રહ્યો છે। ત્યારે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આગામી 4 દિવસ સામાન્ય વરસાદ રહેશે અને થંડરસ્ટોર્મ એક્ટિવિટીના કારણે 30 થી 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે। જોકે હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે અમદાવાદના અનેક વિસ્તારમાં વહેલી સવારે છૂટોછવાયો વરસાદ વરસ્યો છે। 7 ઓક્ટોબરના રોજ થંડરસ્ટોર્મ એક્ટિવિટીના કારણે દાહોદ, નર્મદા, ડાંગ, તાપી, નવસારી, વલસાડમાં સામાન્યથી મધ્યમ વરસાદની સંભાવના રહેશે। સાથે જ 30 થી 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાનું પણ હવામાન વિભાગનું અનુમાન છે। 8 ઓક્ટોબરના રોજ પંચમહાલ, દાહોદ, નર્મદા, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટીના કારણે 30 થી 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે। તેમજ સામાન્યથી મધ્યમ વરસાદનું હવામાન વિભાગનું અનુમાન છે। 9 ઓક્ટોબરના રોજ સામાન્યથી મધ્યમ વરસાદ રહેશે। પંચમહાલ, દાહોદ, નર્મદા, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં વરસાદનું અનુમાન છે। રાજ્યમાં ઉત્તર પશ્ચિમમાં ફૂંકાઈ રહ્યા છે। તાપમાન ઊંચું અને ભેજનું પ્રમાણ હોવાના કારણે થંડરસ્ટોર્મ એક્ટિવિટી થઈ રહી છે, જેના કારણે વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે। આજે વહેલી સવારથી જ અમદાવાદ શહેરના વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે। અમદાવાદ શહેરના બોપાલ, પ્રહલાદનગર, એસજી હાઈવે, આણંદનગર સહિતના અનેક વિસ્તારોમાં સામાન્ય વરસાદ થયો છે। ચોમાસું પાક તૈયાર થઈ ગયો છે, ત્યારે વાતાવરણનો પલટો કમોસમી વરસાદના કારણે ડાંગરના પાક અને મગફળીના પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે। વાતાવરણના પલટે ખેડૂતોની ચિંતા વધારી છે। હજુ આગામી 4 દિવસ તો રાજ્યના અમુક વિસ્તારોમાં સામાન્ય વરસાદનું અનુમાન છે। ખેડૂત મિત્રો, ફરી વખત મળીશું નવી અપડેટ સાથે। ત્યાં સુધી જોતા રહો ખેડૂત પ્રયાસ।